પર્યુષણ પર્વ, પાંચમો દિવસ, તારીખ 10/9/18. ઓમ પરમાત્માને નમઃ. પરમ પિતા પરમેશ્વરને પ્રણામ કરીને, આપ સૌને પ્રણામ કરીને આજના કાર્યક્રમનો શુભારંભ કરીએ. આજે પર્યુષણ વ્યાખ્યાનમાળાનો પાંચમો દિવસ છે. મહાવીર જયંતિ, આ વિશ્વનું કલ્યાણ સત્ય અને અહિંસામાં છે, અને સત્ય અને અહિંસાની સિદ્ધિ સંયમ અને તપમાં છે. એવું માણસ જાતને શીખવનાર ભગવાન મહાવીર આપણા સૌના આરાધ્ય દેવ છે. કરુણાના સાગર જેવા મહાવીર ભગવાનના કાનમાં જ્યારે ખિલ્લા ઠોકાયા, તો પણ કલ્યાણક પ્રભુએ અને એને તરત કરુણા વહેવડાવી અને ક્ષમા આપી. આ કરુણા શીખવનાર ભગવાન મહાવીરનું સ્મરણ કરીએ છીએ ત્યારે હૃદય ભરાઈ આવે છે. જગતને આજે બીજા કશાની નહીં પણ સત્ય, અહિંસા ને કરુણાની જરૂર છે. અર્થાત આપણે પ્રભુ મહાવીરના ઉપદેશને જીવનમાં ઉતારવાની ખૂબ જરૂર છે. આજની પ્રાર્થના: વ્યક્તિ મટીને બનું વિશ્વ માનવી, વ્યક્તિ મટીને બનું વિશ્વ માનવી, માથે ધરું ધૂળ વસુંધરાની, માથે ધરું ધૂળ વસુંધરાની. આજનું સુવાક્ય: સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ઈંટનું ટોળું મળ્યું તો ભીંત થઈ. ભક્તિ સંગીત તરફ જઈએ. ભક્તિ એટલે પ્રભુની લાડલી. વ્યાખ્યાન પહેલાં સુંદર અને મધુર ભજનો દ્વારા વાતાવરણ બાંધવાની આપણી પરંપરા છે. આજે આપણને ભજનોનો આસ્વાદ કરાવશે શ્રીમતી વૈશાલીબેન કેરકર. એમના મધુર અવાજથી વાતાવરણ મધુર કરી નાખશે. હાર્મોનિયમ પર તેમને સાથ આપશે શર્મિલાબેન શાહ, અને તબલા ઉપર સાથ આપશે શ્રી સમરખાનભાઈ. શ્રીમતી વૈશાલીબેન કેરકર દેશ પરદેશમાં ભજન, ગઝલ, લોકસંગીત વગેરેમાં અનેક કાર્યક્રમો આપ્યા છે. અનેક વાજિંત્ર પર તેમનો સારો કાબૂ છે. શ્રી ઋતુરાજ તિવારી અને શર્મિલાબેન શાહના તેઓ શિષ્ય છે. મુંબઈના અનેક ઓર્કેસ્ટ્રા સાથે તેઓ જોડાયેલા છે. હવે એમને કાર્યક્રમ શરૂ કરવાની વિનંતી કરું છું.
तंतु मंदिर तो ती
प्रभु तारा धाम
धीरे धीरे मीठा मीठा गीत सुनावे,
ભાવમાં ભીંજવવા માટે શ્રીમતી વૈશાલીબેનનો તેમજ તેમના સાથી કલાકારોનો આપણા સૌ વતી ધન્યવાદ આપીને આભાર માનીએ છીએ. શ્રીમતી વૈશાલીબેન આ પહેલાં પણ પર્યુષણ વ્યાખ્યાનમાળામાં આવી ચૂક્યા છે અને આજે પણ આવ્યા છે અને ભવિષ્યમાં પણ આવી જ રીતે આપણી આ વ્યાખ્યાનમાળામાં આપણને ભીંજવશે એવી આશા છે.